હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ એન્જોય ટ્રેડિશનલ રેસિપીઝ. ફ્રેન્ડ્સ, માર્કેટમાં સરસ મજાની કાચી કેરી મળી રહી છે, તો આજે આપણે બનાવીશું સૌને મોજ પડી જાય એવું સુપર ટેસ્ટી કેરી ફુદીનાનું શરબત. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, અહીં મેં શરબત બનાવવા માટે 2 નંગ તોતાપુરી કેરી લઈ લીધી છે. તમે કોઈ પણ કેરી લઈ શકો છો. તો ચાલો હવે આપણે કેરીને છોલી લઈએ. ફ્રેન્ડ્સ, અહીં મેં કેરીને સરસ રીતે છોલીને ધોઈ લીધી છે. તો ચાલો હવે આપણે એમાં કાપા પાડી દઈશું, એમાં ચીરા લગાવી દઈશું, જેથી આપણે કેરી સરસ રીતે બફાઈ જાય. આ રીતે એમાં આપણે કટ લગાવવાનું છે. ફ્રેન્ડ્સ, ઉનાળામાં આ શરબત પીવાથી લૂ લાગતી નથી, તેથી તમે આ રેસીપી ધ્યાનથી છેલ્લે સુધી જોજો. આ રીતે કટ લગાવવાથી કેરી તરત જ બફાઈ જશે અને એનો પલ્પ આપણે આસાનીથી કાઢી શકીશું. અહીં મેં બીજી કેરીને પણ કાપા પાડી લીધા છે. તો ચાલો હવે આપણે બંને કેરીને બાફી લઈશું. ફ્રેન્ડ્સ, અહીં મેં કુકર રેડી કરી દીધું છે. આપણે બંને કેરીને કુકરમાં આ રીતે મૂકી દઈશું અને એમાં થોડું પાણી એડ કરીશું. લગભગ 1 થી 1.5 વાટકી જેટલું પાણી લઈશું આપણે. હવે આપણે એને 5 થી 6 વિસલ વગાડીશું અને કેરીને બાફી લઈશું. ફ્રેન્ડ્સ, 6 થી 7 વિસલ થઈ ગઈ છે. કુકર આપણું ઠંડુ પડી ગયું છે. તો ચાલો હવે આપણે ચેક કરી લઈએ કે આપણી કેરી બફાઈ ગઈ છે કે નહીં. આપણી કેરી ખૂબ જ સરસ રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું અને એને ઠંડી પાડી દઈશું. ફ્રેન્ડ્સ, આપણો કેરીનો પલ્પ ઠંડો થઈ ગયો છે. આ રીતે આપણે આમાંથી સરળતાથી ગોટલી કાઢી લઈશું. આપણે જે કાપા પાડ્યા હતા એના લીધે આપણી સરસ રીતે ગોટલી નીકળી રહી છે. આ રીતે હવે આપણે આ પલ્પને મિક્સર જારમાં લઈ લઈશું અને ગ્રાઇન્ડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, પાણીનો ઉપયોગ કર્યા વગર અહીં આપણે સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. અહીં મેં કેરીના પલ્પને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લીધો છે. તો હવે આપણે આ સ્ટેજ પર એમાં ફુદીનો ઉમેરીશું. ફુદીનાને મેં સરસ રીતે સ્વચ્છ પાણીથી ધોઈ લીધો હતો અને હા, આપણે એમાં એડ કરીશું. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણું કેરી અને ફુદીનાનું મિશ્રણ રેડી થઈ ગયું છે. મિશ્રણ એકદમ સ્મૂથ છે. આમાં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ કર્યો નથી. તો ચાલો હવે આપણે આગળની પ્રોસેસ શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે ચાસણી બનાવીશું અને એના માટે મેં ફ્રાય પેન મૂકી દીધું છે. ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે. તો ચાલો હવે આપણે એમાં સાકર એડ કરીશું. સાકર મેં અહીં બે વાટકી લીધી છે. હવે એમાં આપણે 2 વાટકી સાકરની સામે એ જ વાટકીના માપથી લગભગ 1.5 વાટકી જેટલું પાણી એડ કરીશું. અને એને કન્ટિન્યુઅસ હલાવતા રહીશું. આપણી સાકર સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે એમાં આ સ્ટેજ પર થોડું દૂધ ઉમેરીશું, લગભગ 4 થી 5 ચમચી જેટલું, જેથી આમાં જે પણ કંઈ અશુદ્ધિ હશે સાકરમાં તે ઉપર આવી જશે. સાકરમાં કંઈ જે મેલ હોય એ મેલ બહાર આવી જશે. ફ્રેન્ડ્સ, આ ચાસણીમાં જે કંઈ સફેદ ભાગ દેખાઈ રહ્યો છે તેને આપણે બહાર કાઢી લઈશું, જેથી આપણી ચાસણીમાંની બધી અશુદ્ધિઓ દૂર થઈ જશે અને આપણી ચાસણી શુદ્ધ થઈ જશે. આ રીતે આપણે એને લઈ લેવાનું છે. આ રીતે આપણે બધો જ મેલ કાઢી લેવાનો છે, જેથી આપણી ચાસણી સરસ ચોખ્ખી થઈ જશે. ફ્રેન્ડ્સ, આપણે ચાસણીમાંથી બધો મેલ કાઢી લીધો છે. આપણી ચાસણી સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો હવે આપણે એમાં કેરી અને ફુદીનાનું મિશ્રણ એડ કરીશું. હવે આપણે
કન્ટિન્યુઅસલી એને 8 થી 10 મિનિટ સુધી હલાવતા રહીશું. આપણું મિશ્રણ સરસ રીતે ચાસણીમાં મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં મસાલા એડ કરી લઈશું. સૌપ્રથમ આપણે એમાં 1 ચમચી જીરાનો પાવડર એડ કરીશું. હવે આપણે એમાં મરી પાવડર 1/2 ટીસ્પૂન એડ કરીશું. તેમજ 1/2 ટીસ્પૂન આપણે સંચળ પાવડર એડ કરીશું. હવે આપણે સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, 10 મિનિટ થઈ ગઈ છે. આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે. સરસ મજાની સ્મેલ પણ આવી રહી છે. હવે આપણે આમાં આ રીતે ચેક કરવાનું છે કે આપણું મિશ્રણ આ રીતે સ્ટીકી હોવું જોઈએ. આમાં કોઈ આપણે તાર બનાવવાનો નથી. મિશ્રણ સ્ટીકી થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. આપણું શરબત રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કર્યા પછી આમાં લીંબુનો રસ એડ કરીશું, જેથી આપણી ચાસણી ક્રિસ્ટલાઇઝ નહીં થાય. સરસ રીતે આપણે આને મિક્સ કરી લઈશું અને મિશ્રણને એક બાઉલમાં લઈ લઈશું અને ઠંડુ કરી દઈશું. ફ્રેન્ડ્સ, સિરપને આપણે બાઉલમાં લઈ લીધું છે અને ઠંડુ પાડી દીધું છે. આપણું સિરપ સરસ બન્યું છે. તો ચાલો હવે આપણે એમાંથી શરબત બનાવી લઈશું. શરબત બનાવવા માટે મેં અહીં 2 ગ્લાસ લઈ લીધા છે. એમાં આપણે આઈસ ક્યુબ એડ કરીશું. ત્યારબાદ હવે આપણે એમાં આપણું સિરપ એડ કરીશું. હવે આપણે એમાં ઠંડુ પાણી એડ કરીશું. હવે આપણે આને સરસ રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણું શરબત રેડી થઈ ગયું છે. ચાલો આપણે હવે એને ગાર્નિશ કરી લઈએ. એના માટે મેં અહીં ફુદીનાના પાન લીધા છે. ફ્રેન્ડ્સ, આપણું શરબત બનીને રેડી છે. આપણું શરબત સુપર ટેસ્ટી એવું બન્યું છે. ખૂબ જ સુંદર દેખાઈ રહ્યું છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે. ઓકે, બાય. થેન્ક યુ.